only past can give you wisdom. માત્ર ભૂતકાળ એ જ તમને ડહાપણ આપી શકે. જે વીતી ગયું, જે પસાર થઈ ગયું, એ ગઈકાલ છે. એ બનેલી ઘટનાઓ છે જે તમારા જીવન સાથે અથવા જીવનની આજુબાજુ ઉદ્ભવેલી. એ ભૂતકાળ છે, ગઈકાલ છે, જે હવે ક્યારેય પાછી નહીં આવે. અને એ ઘટનાઓ, એ અનુભવો માંથી તમે સારું કે ખોટું કંઈક શીખશો. એ છે ડહાપણ. એ ડહાપણ છે જે આપણને ભૂતકાળની ભૂલોમાંથી, આપણી ખામીઓમાંથી અથવા તમામ સારા નરસા અનુભવોમાંથી મળે છે. એ ડહાપણ છે. એટલે ભૂતકાળ ડહાપણ આપી શકે. ભૂતકાળને પ્રેમ સાથે કોઈ સંબંધ નથી. ભૂતકાળને ડહાપણ સાથે સંબંધ છે. પ્રેમ એ ભૂતકાળની ઘટના નથી. પ્રેમ એ ભવિષ્યકાળની ઘટના છે. થઈ શકે છે, મળી શકે છે, એમાં ડૂબી શકાય છે. અને એની પર આશા છે કે આવનારા સમયમાં હજી પણ મારી તરફ પ્રેમ વરસશે. પ્રેમ એ ભવિષ્યકાળ છે, જેની આશા છે અને જેને વર્તમાનમાં આપણે ભોગવી શકીશું. પણ ડહાપણ એની ખાતરી નથી કે અત્યારે જ આપણને મળશે કે ભવિષ્યમાંથી આપણામાં વધારે ડહાપણ આવશે, એવું ન કહી શકાય. માટે ડહાપણ એ ભૂતકાળ છે. પ્રેમ એ આવતીકાલ છે, સોનેરી કાલ છે આપણી. એ આપણો સુવર્ણ સમય છે. એના માટે આશા રાખી શકાય કે મને આવનારી દરેક પળે પ્રેમ મળી શકશે. ડહાપણની ખાતરી નથી.